તત એતદકારસમ. હવે આપણે શબ્દાર્થ લઈશું, કારણ કે હજી આગળ શ્લોક લેવા છે એટલા માટે. હા, નારદ ઉવાચ, નારદજીએ કહ્યું, ભિક્ષુભિઃ મહર્ષિઓ વડે વિપ્રવસિતે અન્યત્ર જવાથી વિજ્ઞાન શાસ્ત્રીય આધ્યાત્મિક જ્ઞાન આદેષ્ટુભિઃ મને આપનારા તેઓ મમ મારું વર્તમાન વયસી આદ્યે આ જીવન પહેલા તતઃ તે પછી એતત આટલું અકારસમ કર્યું. આપણે અનુવાદ કે ભાવાર્થમાં જતા પહેલા એક પ્રશ્ન છે, ગઈકાલની ચર્ચા ઉપરનો પ્રશ્ન છે, તમારે બધાએ ટ્રાય કરવાનો છે. એના 4 અલગ અલગ જવાબ છે અને તમારે એક એક જવાબ આપી શકો છો તમે. મહર્ષિ વેદ વ્યાસે નારદજીને, દેવર્ષિ નારદજીને કયા કયા પ્રશ્નો કર્યા હતા? ચાલો, 1 બાય 1 એક વ્યક્તિ એક આન્સર આપી શકે છે. 4 વ્યક્તિને મોકો મળશે અને જો એમાં કોઈનો આન્સર થોડો પ્લસ માઇનસ હશે તો વધારે વ્યક્તિને પણ ચાન્સ મળી શકે છે. પણ આ બહુ જરૂરી છે. આ 5, 6 ને 7, હા એક જ મિનિટ, 5, 6 ને 7 ત્રણેય પ્રશ્ન શ્લોક જે છે એ આન્સર્સ છે. એટલે ક્વેશ્ચન્સ ની ખબર હોય ને તો આન્સર્સ ની સાથે કનેક્ટ કરવાની બહુ જ આનંદ આવે. યસ, લલિત કુમાર વેદ પ્રભુજી બોલો. પેલું તો એ પૂછ્યું હતું ને કે મહર્ષિઓના ગયા પછી તમે શું કર્યું? હા, વન્ડરફુલ, બહુ સરસ, બહુ મહત્વનો પ્રશ્ન છે. એક જ મિનિટ માતાજી, એક જ મિનિટ. પ્રશ્ન શું છે કે એ લોકો જતા રહ્યા, જયારે સત્સંગ છૂટી ગયો ત્યારે શું કર્યું? તમે પાછા પહેલા હતા એવા જ થઈ ગયા કે તમે ભક્તિ કરતા હતા? બહુ સરસ પ્રશ્ન છે, એકદમ ઉપયુક્ત પ્રશ્ન છે, રાઈટ? એકદમ ઉપયુક્ત. આપણે દાખલા તરીકે 1 કલાક ભાગવતમ એટેન્ડ કરીએ, ભગવદ ગીતા એટેન્ડ કરીએ, પછી શું કરો છો? નોર્મલ લાઈફ શું છે? તરત ટીવી ચાલુ કરીને આજ તક ટીવી, જી ન્યૂઝ, સ્ટાર ન્યૂઝ એ કરો છો. શું કરો છો? ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઓર નોટ? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, રાઈટ? સત્સંગ પછી. યસ, શોભા માતાજી, એક મિનિટ. શોભા માતાજી બોલો. આ બીજો પ્રશ્ન એ હતો કે એ બધા ગયા પછી તમે આ બધું કેવી રીતે યાદ રાખ્યું? તમે કેવી રીતે યાદ રાખ્યું? એક મિનિટ, એક જ બોલવાનો છે માતાજી. સૂચના બહુ ક્લિયર છે આપણી. સરસ, થેન્ક યુ વેરી મચ. તમે કેવી રીતે યાદ રાખ્યું? એકચ્યુઅલી ભૂલી જવાય છે ને, આપણે શું કરવાનું હોય એ પણ ભૂલી જવાય છે. તો એવું કેવી રીતે યાદ રીધું તમને કે ભાઈ એ ગયા પછી પણ યાદ રહ્યું? તૃષાજીએ હેન્ડ રેસ કર્યો તો બોલો તૃષાજી. હરે કૃષ્ણજી. એક મિનિટ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો. તમે જૂનું શરીર છોડીને પછી તમે નવું શરીર કેવી રીતે ધારણ કર્યું? હા, તમે અત્યારે તો દિવ્ય ચિન્મય ચિદાનંદ સચ્ચિદાનંદ સ્વરૂપ છે તમારું. બહુ સરસ. તમે આટલા અદ્ભુત શરીરને પ્રાપ્ત છો. ભગવાનના ધામમાં, જેને કહેવાય કે હોય એવું શરીર છે તમારી પાસે. તો પેલું જૂનું શરીર છોડીને નવું કેવી રીતે પ્રાપ્ત કર્યું? બોલો, કોણ? પરેશ કુમાર પ્રભુ બોલવાના હતા. હરે કૃષ્ણ પ્રભુ. યસ, બોલો. દીક્ષા પ્રાપ્ત કર્યા પછી તમારું શેષ જીવન તમે કેવી રીતે પસાર કર્યું હતું? હા, શેષ જીવન કેવી રીતે પસાર કર્યું, રાઈટ? એ એક જે આપણે લલિત કુમારે પ્રભુએ કીધું કે એ જ લાઈનમાં છે કે એ લોકો જતા રહ્યા પછી શું કર્યું. યસ, નૈનેશજી હેન્ડ રેસ કર્યો છે, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમને પાછલા જન્મનું આ જન્મમાં કેવી રીતના યાદ છે? વન્ડરફુલ, બહુ સરસ.
પાછલા જન્મનું અત્યારે કેવી રીતે યાદ છે, જે શોભા માતાજીએ કીધું એમ, બરાબર ને? આગલા જન્મનું તો આપણને કોઈને યાદ હોય નહીં. આગલા જન્મનું તો છોડો, બાળપણનું પણ ના યાદ હોય છે. બહુ ડિફિકલ્ટ છે. થોડું યાદ હોય પણ પરફેક્ટ યાદ ઇટ ઇઝ વેરી રેર. યસ, હજી કોઈ આઈ થિંક જિગ્નેશ પ્રભુ બોલવા માંગતા હતા કે કીર્તિકુમાર પ્રભુ? કીર્તિકુમાર પ્રભુનો હેન્ડ રાઈઝ હા હતો. પ્રભુજી, હું એ જ કહેવા માંગતો હતો કે કાળ સમય જેવો પાસ થાય તો બધી સ્મૃતિ બધી વિખેરાઈ જાય, પણ તમને કેવી રીતે આ કાળના પ્રભાવથી મુક્ત રહીને તમે કેવી રીતે બધું યાદ રાખ્યું, એવું કહેવા માંગે. હા, જુઓ, તમે એ જ વાત કીધી, પણ એમાં જે શબ્દો એડ કરે એ બહુ મહત્વના છે. કાળનો પ્રભાવ, ઇફેક્ટ ઓફ ટાઈમ. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે ગમે તેવો આપણો વાલો સગો પ્રેમી મૃત્યુ પામ્યો હોય, થોડા ટાઈમમાં જે કે ને દુઃખનું અસર દાડા, આપણે આ શબ્દનો પણ ઉપયોગ કર્યો હતો કે થોડા ટાઈમમાં લેપ્સ થઈ જાય છે, રાઈટ? તમે નાનપણમાં ઇન્ટિગ્રેશન, કેલ્ક્યુલસ, શું કહેવાય, સંકલન, વિકલન, જે કોઈ પણ ભણ્યા હો, ઓર્ગેનિક કેમેસ્ટ્રી, ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી, આઈ ડોન્ટ નો, એકાઉન્ટ્સમાં હો તો પેલો જાતનો પેલો જમણી ડાબી બાજુનો સ્ટેમ કરવાનો, આઈ ડોન્ટ નો શું કહેવાય. તો આ બધું ભણ્યા હો અને પછી ધીમે ધીમે એ બધું ભૂલાઈ જાય છે ને. તો કાળનો પ્રભાવ, જે કીર્તિકુમાર પ્રભુ શબ્દ લાયા છે, એ શબ્દનો એક્ઝેક્ટ ઉપયોગ થયો હતો. કાળનો પ્રભાવ કેવી રીતે તમે આખો ઉલટાવી નાખ્યો? કાળનો પ્રભાવ હું ને તમે તો ઉલટાવી નથી શકતા, રાઈટ? તો પછી નારદજીએ કાળનો પ્રભાવ કેવી રીતે ઉલટાવી દીધો? યસ. હજી કોઈને કઈ એડ કરવું છે? એકચ્યુઅલી એના એ 4 પોઈન્ટને બીજા કોઈક એડિશનલ શબ્દો કે જેવી રીતે કીર્તિકુમાર પ્રભુએ કીધું કે તમને લાગે કે ઇફ યુ વોન્ટ ટુ એડ સમથિંગ, નૈનેશજીએ કીધું છે એ જ વાત જે શોભા માતાજીએ કીધી હતી, તો એ રીતે પરફેક્ટનેસ આપણી એમાં આવે. કારણ કે ધીઝ આર વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, આપણા બધાના જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્નો છે. વ્યાસજી સાક્ષાત ભગવાનનો અવતાર છે, રાઈટ? તો વ્યાસજી શું કામ પૂછે છે? બોલો માતાજી, શું કહો છો? વ્યાસદેવ નારદજીને કહે છે કે તમે મારા ગુરુજી છો અને હું તમારો શિષ્ય છું, એટલે મને પ્રશ્ન પૂછવાનો હક છે. હરી બોલ, વાહ ભાઈ વાહ. નહીં તો કોઈ એમ કે તમને શું મારા જીવનમાં આટલી બધી રસ છે, અને હું તમને મારી અંગત વાતો શું કામ કહું? એકચ્યુઅલી આમ જોવા જાવ ને તો નારદજીની આ અંગત વાતો છે, રાઈટ? પોતાના પૂર્વજન્મમાં અથવા થોડા વર્ષો પહેલા તમે ગરીબ હતા, તમને કઈ તકલીફ હતી, શરીરની તકલીફ હતી, તમને કોઈ સંબંધોમાં તકલીફ હતી, આર્થિક ખેંચતાણ હતી, એ તમે બધાને ના કહો. તમારી પાસે અત્યારે સમજો શરીરનું સ્વાસ્થ્ય સારું હોય, થોડા ટાઈમ પહેલા તમને ભયંકર રોગ હોય, યુ ડોન્ટ ટેલ એવરીબડી, રાઈટ? અથવા તો અત્યારે તમારી પાસે ધન સંપત્તિ સારી હોય પણ થોડા ટાઈમ પહેલા ખેંચતાણ હોય, તો એ બધાની જોડે થોડું ડિસ્કસ કરીએ આપણે. આપણે જેને આપણો જાણીએ એને કહી શકીએ, અને એનો હક છે પૂછવાનો. કોઈ વ્યક્તિ તમને જીવનમાં સમજો કે 40 વર્ષે મળ્યો હોય, પણ છતાંય તમારા હૃદયની નજીક આવે અને તમને પૂછે કે પહેલા શું હતું, તો તમે એને કહો, બરાબર ને? એટલે નારદજી ને વ્યાસજી શું કે છે? મારો રાઈટ છે ભાઈ, મારો હક છે ગુરુ મહારાજ, મને કહો, હું તમારો શિષ્ય છું. આહા, બહુ જ સરસ પોઈન્ટ છે. શિષ્યનો પ્રશ્ન પૂછવાનો અધિકાર, બરાબર? પણ શિષ્ય કેવી રીતે પૂછે છે કે ગુરુ મહારાજ તમને એવું લાગે કે હું યોગ્ય છું તો કહો. જેવી રીતે અર્જુનજી કહે છે, રાઈટ? તમને એમ લાગે કે આ મને કહેવા યોગ્ય છે તો કહો. જેવી રીતે પરીક્ષિત મહારાજ પરીક્ષિત મહારાજ સુખદેવ મહારાજને કહે છે ને કે તમને યોગ્ય લાગે તો મારા પ્રશ્નનો જવાબ આપજો, નંબર 1. નંબર 2, તમને એવું લાગે કે બીજું કંઈક કહેવા યોગ્ય છે તો એનો પણ જવાબ આપજો. તમને એવું લાગે કે હું જે સિક્વન્સમાં પ્રશ્ન પૂછું છું, જે હારમાળામાં, એ હારમાળામાં તમને લાગે કે જવાબ નથી આપવો, તમને એવું લાગે કે મારો છેલ્લો પ્રશ્નનો જવાબ આપવો જરૂરી છે પહેલા. તમને યાદ છે પહેલા શરૂઆતમાં આપણે ફર્સ્ટ ચેપ્ટરમાં જોયું હતું, 6 પ્રશ્નો પૂછ્યા હતા નૈમિષારણ્યના ઋષિએ, પણ એના સિક્વન્સ ચેન્જ કરીને જવાબ આપ્યા. ઇવન ભગવદ ગીતામાં પણ ભગવાને ઘણી બધી જગ્યાએ સિક્વન્સ ચેન્જ કરી છે. વાય? બીકોઝ ગુરુ હેઝ ધેટ ઓથોરિટી કે કયો પહેલા આપવો. કારણ કે એનાથી શું ફાયદો થશે? કારણ કે અમુક પ્રશ્નો હોય એ પાયો તૈયાર કરે, પાયો તૈયાર થાય તો એની ઉપર આખી ઇમારત ચણી શકાય, બરાબર ને? એટલે બહુ સરસ આપ સર્વે એમાં ભાગ લીધો. લગભગ 8 થી 9 જણા જે છે એ એકદમ ધ્યાનથી સાંભળતા હશે મને લાગે છે, કે જેથી કરીને તુરંત આન્સર આપી શક્યા છે. ઇટ ઇઝ વેરી મચ એન્કરેજિંગ. બહુ સરસ, થેન્ક યુ વેરી મચ. હવે આપણે અનુવાદ વાંચશું
અને પછી આપણે ભાવાર્થ વાંચશું. તો નારદજીએ કહ્યું, શ્રી નારદજીએ કહ્યું, માફ કરજો, શ્રી નારદજીએ કહ્યું, મને જેમણે અધ્યાત્મનું શાસ્ત્રીય જ્ઞાન આપ્યું હતું તે મહર્ષિઓ બીજા સ્થળે જવા ઉપડી ગયા અને આ રીતે મારે મારું જીવન ગાળવું પડ્યું હતું. બરાબર. ચાલો ભાવાર્થ કોણ વાંચે છે આજે? વાંચી જાઓ પ્રભુજી. વાંચો શોભા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. પ્રભુપાદની જય. પોતાના આજ્ઞા ધર્મમાં મહર્ષિઓની કૃપાથી જ્યારે નારદજીમાં આધ્યાત્મિક જ્ઞાનનું બીજારોપણ થયું ત્યારે તેઓ માત્ર 5 વર્ષના બાળક હતા. તો પણ તેમના જીવનમાં વાસ્તવિક ફેરફાર થયો હતો. અધિકૃત ગુરુ પાસેથી દીક્ષા મળ્યા પછી દેખાઈ આવે તેવું આ મહત્વનું લક્ષણ છે. ભક્તોનો ખરેખર સંગ આધ્યાત્મિક અનુભૂતિ માટે જીવનમાં ઝડપી પરિવર્તન લાવે છે. શ્રી નારદ મુનિના આગલા જન્મમાં તેવું પરિવર્તન કેવી રીતે થયું હતું તે આ અધ્યાયમાં ક્રમિક રીતે સમજાવ્યું છે. શ્રી પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. પ્રભુપાદનું તાત્પર્ય ભાવાર્થ જે હોય છે ને, જબરજસ્ત, આપણને ઘણી વાર હલાવીને મૂકી દે એવું છે. જબરજસ્ત. ચાલો ચાલુ કરીએ. શ્રી નારદજીએ કહ્યું છે, બરાબર. આમાં જુઓ, શબ્દનો જે ઉપયોગ થયો છે, વિજ્ઞાના દૃષ્ટિભી, બરાબર. વિજ્ઞાન કીધું છે. આપણને અત્યારે બહુ જ જેને કહેવાય ને કે ખોટો મતલબ વિજ્ઞાન શબ્દનો સમજાવી દીધો છે. વિજ્ઞાન એટલે એવું કે જે કંઈ પણ ભૌતિક હોય, જે આપણી 5 ઇન્દ્રિયોથી સમજી શકાય અથવા ભોગવી શકાય એવું વિજ્ઞાનનું આવિષ્કાર. જનરલી આપણે એવું સમજીએ કે જે આપણને ભવના બંધનમાં બાંધી દે એ વિજ્ઞાન. ના, ઇટ ઇઝ નોટ અ રિયલ સાયન્સ. શું કે છે અહીંયા આગળ નારદ મુનિ? વિજ્ઞાના દૃષ્ટિભી. સાચું વિજ્ઞાન શું છે? આધ્યાત્મનું વિજ્ઞાન છે. ભગવાનની ભક્તિમય સેવાનું વિજ્ઞાન છે. બીજું કોઈ વિજ્ઞાન એવું નથી કે જે આ શરીર છોડ્યા પછી સાથે આવશે, કામ લાગશે, બીજા જન્મમાં કામ લાગશે, આ જ જન્મમાં પણ કામ લાગશે. રાઈટ? બધી રીતે રાઈટ નાઉ, અત્યારે પણ સાંભળીએ તો આમ કાનમાં ધીમે ધીમે જેમ જેમ આપણો ટેસ્ટ ડેવલપ થાય એમ એમ આપણે ચર્ચા કરતા હોઈએ, સાંભળતા હોઈએ તો અમૃત રેડાતું હોય એવું લાગે, હે ને, ભાગવતમની ચર્ચામાં. તો એ વિજ્ઞાન છે, એ સાયન્સ છે. ઇટ ઇઝ નોટ અ નોર્મલ થિંગ, રાઈટ? ઇટ ઇઝ અ સાયન્સ. ભિક્ષુભીહી શબ્દનો ઉપયોગ કર્યો છે. ભિક્ષુભીહી, ભગવાનના ભક્તો, સંતો, એને ભિક્ષુભીહી કીધા છે. વિપ્રવસિતે એટલે જતા રહ્યા. જતા રહ્યા પછી આદ્ય વયસી, આ શબ્દ પણ ઇમ્પોર્ટન્ટ છે. વયસી, વય એટલે ઉંમર, અને આદ્ય એટલે બહુ શરૂઆત, બરાબર ને? બહુ જ બાલ્યાવસ્થા હતી ને નારદજીની. હવે આપણે ઘણા બધા લોકો એકદમ પાકટ વયના હોય અને પછી પણ એ લોકો જયારે ભક્તોનો સંગ છૂટી જાય છે ત્યારે એ લોકો કાંઈ આગળ કરી શકતા નથી. જયારે આ તો બાળક હતા, સાવ બાળક અવસ્થા હતી. એટલે કહે છે કે મેં શું કર્યું, જે ભગવાનના ભક્તોએ મને આધ્યાત્મનું વિજ્ઞાન, વિજ્ઞાન એટલે વ્યવહારિક જ્ઞાન, બરાબર, પ્રેક્ટિકલ લાઈફમાં, ડે ટુ ડે લાઈફમાં, રોજિંદા જીવનમાં શું કરી શકાય, જેવી રીતે આપણે 18 દિવસમાં કહીએ છીએ ને, પહેલા જ ભોગ ધરાવવાનું ચાલુ કરો. વિજ્ઞાન છે, સાયન્સ છે. કારણ કે ઓટોમેટિકલી વ્યક્તિને ભોગ ધરાવે એટલે સંબંધ ચાલુ થઈ જાય, લાગે એને પણ કૃષ્ણ તો સ્વીકારે જ છે એને, અને એ ભોગ ધરાયેલો પાછો પ્રસાદ ગ્રહણ કરો. ઇટ્સ સટલ સ્પિરિચ્યુઅલ સાયન્સ. પ્રભુપાદ જે આપ્યું છે બહુ સરસ આપ્યું છે. તો વ્યવહારિક જીવનમાં શું કરી શકાય એવું જ્ઞાન એમને પ્રદાન કર્યું. અને પછી તો ચતુર્માસ પૂરો થયો એટલે સ્વાભાવિક છે એ લોકો રોકાય નહીં, ત્યાં આગળ બીજા સ્થાનો પર જતા રહે. અને પછી નારદજી પૂર્વ ભૂમિકા બાંધે છે અહીંયા આગળ આ શ્લોકમાં, કે પછી મારું જીવન મેં આ પ્રમાણે વ્યતીત કર્યું.
કયા પ્રમાણે તો આગળના શ્લોકમાં કહે છે ને. તો અહીંયા આગળ પ્રભુપાદ જે છે એમનું તાત્પર્ય બહુ જ મહત્વનું છે, બહુ જ મહત્વનું છે. અને પ્રભુપાદ શું કહે છે કે કૃપાપૂર્વક આધ્યાત્મિક જ્ઞાન પ્રદાન કર્યું છે, બરાબર. એટલે હંમેશા આપણા મનમાં એક આભારની ભાવના હોવી જોઈએ. ક્યારે જો મારા મનમાં એવો ગર્વ આવે કે મેં મારી મહેનતથી આ ભક્તિમય સેવાનું જ્ઞાન મેળવ્યું, મેં મારી મહેનતથી અથવા મારી બુદ્ધિથી એને યાદ રાખ્યું અને મેં મારા ચતુરાઈથી એને મારા જીવનમાં ઉતાર્યું, જો આ ભાવ આવે તો મારી ભક્તિનો ક્ષય થાય. નારદજી જે છે ગુરુપદે હોવા છતાં પોતાના પૂર્વ જન્મના જે ગુરુ જે છે એમના પ્રત્યે કેટલો આભાર વ્યક્ત કરે છે. આપણે પહેલા પણ વાત થઈ છે, ગ્રેટફુલનેસ ઇઝ અ વેરી વેરી ગ્રેટ ક્વોલિટી, રાઈટ. આભાર વસ્તા એ બહુ જ મહાન ગુણ છે અને ખાસ કરીને આધ્યાત્મિક પ્રક્રિયામાં આગળ વધવા માટે આપણે હૃદયપૂર્વક આભારી હોવું જોઈએ, રાઈટ. As we feel gratefulness, we get more mercy. જેટલી આભાર વસ્તા આપણી વધે એટલી નારદજી યાદ કરે છે એમના ગુરુને અને એમની કૃપા જે છે એના માટે આભાર હૃદયમાં અનુભવે છે. એમને ગ્રેસ મળે છે, રાઈટ. એ વખતે બાળક હતા ત્યારની વાત કરું છું, રાઈટ. એમને ગ્રેસ મળે છે. ગ્રેસ કહો કે મર્સી કહો, કૃપા કહો, દયા કહો, ઓટોમેટિકલી, ભલે સામે નથી અને સામે શબ્દોથી નથી કીધું કે હું તમારો આભારી છું, તમે મને જીવન પર્યંતનો ઉપકાર કર્યો છે મારો. ના, બાળક છે નાનો, શું બોલી શકવાનું, રાઈટ. પ્રણામ કર્યો છે અને જતા રહ્યા છે. પણ મનમાં જે આભાર છે એ કૃપા સાત્વતામ કૃપા પહેલું પગથિયું છે ભક્તિનું, બરાબર ને. બહુ જ મહત્વનું છે. આપણે હંમેશા આપણે યાદ કરવું જોઈએ કે શ્રીલા પ્રભુપાદે કેટલી મહેનત કરી છે, જબરજસ્ત જહેમત કરી છે. એમનું શરીર એમને સાથ નહોતું આપતું. માત્ર કલાક 2 કલાકનો આરામ કરી અને ભાગવતમના આ ભાવાર્થો લખવા બેસી જતા હતા. એમને શું કીધું છે ખબર છે એમના લેક્ચરમાં? I can't remain without writing this purpose. હું આ ભાવાર્થો લખ્યા વગર જીવી ના શકું એમ. કેટલી તાલાવેલી હશે એમને તમારું ને મારું જીવન, મારું અને તમારું જીવન જે છે એને પરિવર્તન કરવાની, શ્રી કૃષ્ણજીના ભક્તિમાં ચરણ કમળમાં લગાવવાની. એમને ખબર છે કે હું જતો રહીશ પછી 50 વર્ષ 100 વર્ષ, એમને કીધું છે ને 10,000 years, 10,000 વર્ષ સુધી ISKCON જે છે એ લોકોને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જોડતું રહેશે. 10,000 ભવિષ્યવાણી કરીને ગયા છે, રાઈટ. ગોલ્ડન કલી છે આર્યો, કારણ કે ચૈતન્ય મહાપ્રભુએ સ્થાપના કરી છે એવું કહે છે. એટલે આ ભાવાર્થ લખવામાં એમને આટલી મહેનત કરી. સો આપણે એમના હંમેશા આભારી રહેવું જોઈએ. આપણે હંમેશા એમ વિચારીએ ને કે પ્રભુપાદ બહુ જ દયા કરી તમે, બહુ કૃપા કરી તમે, રાઈટ. અને સ્વાભાવિક રીતે આપણને એમનો ગ્રેસ મળે છે. આપણને સાક્ષાત જાણે અહીંયા આગળ હોય આપણી પ્રત્યક્ષ એવો આપણને આશીર્વાદ મળે છે. We should always be grateful, right? કે His Holiness જય પતાકા સ્વામી મહારાજે પ્રેરણા આપી કે તમે ઓનલાઈન ક્લાસીસ ચાલુ કરો. પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કે જેને કહેવાય ને કે આખો ભેખ શ્વાસ સમર્પિત કે ના, લોકોના ઘરે ઘરે પહોંચવું જોઈએ. એટલા બધા ઉદાર કે ભાઈ નહીં, આપણે કોઈ જગ્યાએ કોઈ ફી ને કશું જ નથી રાખ્યું. વી વોન્ટ ટુ ડુ ઇટ ફ્રી ઓફ કોસ્ટ. અને ઓલ કોર્સીસ, કોઈ એક કોર્સ એવો નહીં કે જેમાં ફી હોય. ઇવન ભક્તિ શાસ્ત્રી કે જેની ફી હાઈએસ્ટ છે, બાર બધા જ સ્કૂલમાં હી હેઝ મેડ ઇટ ફ્રી. નહીં, વી વિલ ડુ ઇટ વિધાઉટ એની કોસ્ટ. સો આપણે બધા એમના જેમ જેમ મનમાં આભાર વ્યક્ત કરતા જઈએ એમ આપણને ખૂબ કૃપા પ્રાપ્ત થાય છે. તો નારદજી શું કહે છે? આ પહેલો લેસન છે, આ નાનો ભાવાર્થ છે, પણ એમાં લેસન ઘણા બધા છે. ટેક અવે પોઈન્ટ્સ કહેવાય ને કે શીખવાના પોઈન્ટ એ બહુ જરૂરી છે. તેમને કીધું કૃપાપૂર્વક આધ્યાત્મિક જ્ઞાન પ્રદાન કર્યું છે. કૃપાપૂર્વક એટલે હું તો લાયક નહોતો અથવા હું લાયક નથી, બરાબર. ભક્તની હંમેશા એ મનોસ્થિતિ હોય છે કે હું એલિજિબલ ક્વોલિફાઈડ નથી, છતાંય મને આ સાયન્સ આપ્યું તમે. ને એનાથી શું થયું? એમના જીવનમાં પ્રત્યક્ષ પરિવર્તન આવ્યું. પ્રત્યક્ષ શબ્દનો સંધિ કોણ છૂટી પાડી શકે છે? પ્રત્યક્ષ શબ્દની સંધિ શું છે? પ્રતિ વત્તા અક્ષ. હા, પ્રતિ વત્તા અક્ષ એટલે શું? પ્રતિ એટલે શું ને અક્ષ એટલે શું? રોજ જોવાનું, આંખની સામે એકદમ. હા, ફેસ ટુ ફેસ.
રોજ ફેસ ટુ જોવાનું. ફેસ. હા, નહીં આંખની સામે, પ્રત્યક્ષ આંખની સામે, ફેસ ટુ ફેસ, એકદમ જેને કહેવાય ને કે દેખીતું પરિવર્તન આવે. એટલે તમને અનુભવ થાય, હે, માત્ર 5 વર્ષના બાળક હતા છતાં એમનામાં દેખીતું પરિવર્તન આવે. દેખીતું પરિવર્તન એટલે કેવું કે વ્યક્તિ જે છે એ ઇમિડિયેટ, જેને કહેવાય કે ફિલ્મ સ્ટારોની નકલ કરતા હોય, બરાબર, કે ભાઈ એ આવા ટી શર્ટ્સ પહેરે છે, એ આવા લાંબા લાંબા વાળ રાખે છે, એ આ રીતે ચાલે છે, એ હાથમાં આવું બ્રેસલેટ પહેરે છે, ફલાણા ખાન, ટીકણા ખાન, વોટેવર XYZ, જનરલી એની કોપી કરતા. અને પછી સડનલી જ્યારે પોતાના કોન્ટેક્ટમાં આવે, કમ્પ્લીટ ચેન્જ. એક બહુ સરસ દાખલો છે. પ્રભુ કહેતા હતા કે ISKCON સવારે ભાગવતમ ક્લાસ થાય, બરાબર, અને જનરલી ઇમિડિયેટલી આફ્ટર ભાગવતમ ક્લાસ પ્રસાદમ હોય. અને જનરલી ISKCON તમે જુઓ ને તો આશ્રમમાં મને પણ એપ્રિલમાં રહેવાનો મોકો મળ્યો હતો. જનરલી એ લોકો 9 વાગે થઈ લે, બરાબર, સવારના, અને બીજું ફૂડ એ લોકો બપોરે 3 કે 4 વાગે ખાઈ લે. એટલે રાત્રે સુતા પહેલા એટલીસ્ટ 7-8 કલાક પહેલા એ લોકો ખાઈ લીધું. એટલે સવારના 3 વાગે ઉઠવું એકદમ સ્વાભાવિક થઈ જાય. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો ભાગવતમ ક્લાસ પછી પ્રસાદમ હોય, બરાબર. તો વિદ્યાર્થીઓ હોય, મોટે ભાગે શું હોય કે હોસ્ટેલમાં રહેતા હોય અને સ્ટડી કરતા હોય, તો પિતાજી તરફથી પૈસા આવતા હોય, તો કે ભાઈ પૈસા જે છે એ ફિક્સ પૈસા આવે છે મહિને, અને બીજા બધા ખર્ચામાં જોઈએ પૈસા, તો કે ખાવાનો ખર્ચો જો નીકળી જાય તો બીજે ક્યાંક પૈસા વાપરી શકાય. તો એ વિદ્યાર્થી ભાગવતમના લેક્ચરમાં આવતો અને આવીને એમ કે કેમના માટે આવું છું, કે આવું છું તો પ્રસાદ લેવાનો. એનો બહુ ક્લિયર છે કે ભાગવતમને મારે કઈ લેવા દેવા નહીં, પણ પ્રસાદ લેવા આવું છું. ઘણા બધા લોકો બેઠા હોય આમ, એટલે કે પાછળ બેસું આમ, અને છેલ્લે બેસીને કે એમ મારે હોમવર્ક બહુ હોય છે, એટલે કે હોમવર્ક કરવું કે રેગ્યુલરલી, એટલે નોટ ને પેન ને બધું લઈને આવે ને લખ્યા કરે. કાલે પાછળ બેસીને, એટલે શું ખબર પડે કે આગળ જે વક્તા હોય, પ્રભુ બોલતા હોય, તો કે શું ખબર પડે, પાછળ બેસીને લખ્યા કરે. અને કે મારું હોમવર્ક થઈ જાય, કલાકમાં જે લખવાનું હોય, પછી ખાઈ પીને સીધા કોલેજ. તો એ રીતે ચાલુ કરે. અને એઝ યુઝ્યુઅલ જે મેં તમને કીધું ને કે ફિલ્મ સ્ટાર્સની કોપી હોય, સરસ મજાના સ્ટ્રાઇપ્સ ટી શર્ટ પહેર્યા હોય, જીન્સ, આ તે લાંબા, અને બહુ જ ક્લિયર માઇન્ડમાં કે ભાઈ આપણે અહીંયા આગળ શેના માટે આવીએ છીએ. આપણે અહીંયા હોમવર્ક પૂરું કરવા આવીએ છીએ અને પેટ પૂજા કરવા આવ્યા છીએ. ધેટ્સ ઓલ, એમના માટે. અને ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ, વોટ અ ટ્રાન્સફોર્મેશન. વ્યક્તિ આજે સંન્યાસી છે, શિખા રાખે છે, કોઈ પણ રીતે ભાગવતમ સાંભળી હોય, પ્રત્યક્ષ આંખોની સમક્ષ પરિવર્તન દેખાય, તમને ચોક્કસ દેખાય. બંને જ નહીં કે જીવનમાં પરિવર્તન ના આવે. એ સવારના 7-8 વાગે શાંતિથી ઉઠતા હોઈએ, અને ગુડ ટી બેડ ટી છે પણ હોય, રાઈટ, મોર સાફ કર્યું ના કર્યું બેડ ટી પીતા હોઈએ, હે, અને એ સવારના પેલું થાપું, આંખો ખુલેલે સામે પેલા સમાચાર હોય કે કોણે કેટલા રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું, હે, ક્યાં આગળ આવી ઘટના તેવી ઘટના, બધા વાસી સમાચારોનું પોટલું, હે, અને આખું જીવન એ રીતે જીવાતું હોય, રાતના મોડા સુધી જગાતું હોય, જી ટીવી, સ્ટાર ટીવી, MTV, ફલાણા ટીવી ચાલતું હોય, અને સડનલી ચેન્જ. માણસ સવારના 4 વાગે તો જેવી રીતે પેલા બેટ્સમેન જેવી રીતે નેટ પ્રેક્ટિસમાં આવી જાય ને મેદાનમાં, એવી રીતે, અને મંગલા આરતી કરે, અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે, અને કૃષ્ણ પ્રસાદ જ ખાય, ટ્રાય ટુ લીવ ઇન એસોસિએશન વિથ ધ ડિવોટી, ભક્તોના સંગમાં રહેવાનો પ્રયત્ન કરે. બીજા ફેમિલી વાળાને તો એવું થાય કે આ બગડી ગયો લા છોકરો તો આપણો, એમને ખબર ના હોય કે બગડી ગયો ને સુધરી ગયો કોને કહેવાય. વ્યક્તિ પોતાના જીવનનું ટાર્ગેટ ખબર પડે કે મારા જીવનનું લક્ષ્ય શું છે, મનુષ્ય જીવન કેટલું કિંમતી છે, મારે કેવી રીતે જીવવું જોઈએ, આ બધું જયારે ખબર પડે ત્યારે એને સુધરી ગયો કહેવાય કે બગડી ગયો કહેવાય, એ આપણા સમાજને હજી ખબર પડતી નથી. એટલે વાસ્તવિક પ્રત્યક્ષ જે કહેવાય કે પરિવર્તન આવ્યું છે, પ્રત્યક્ષ પરિવર્તન, આ પરિવર્તન જે છે એ અનેક લોકોના જીવનમાં જોવા મળે છે. તમે જેમ જેમ ભાગવતમ સાંભળતા જાઓ, પ્રભુપાદના તો
અગણિત દાખલા છે, અગણિત દાખલા છે. આપણે પેલો પણ દાખલો જોયો તો ગિરિરાજ મહારાજનો. ગિરિરાજ મહારાજ જે છે એ પ્રભુપાદ આવ્યા હતા ત્યાં આગળ US ના સેન્ટરમાં. તો ત્યાં થોડી ઘણી બીજા વિદ્યાર્થીઓ એમના હતા, એમની સાથે પેલી સન્ડે ફીસ્ટ થાય ને એમાં આવે અને જે કંઈ પણ પોતાને સેવા લાગે એ કરે. તો પ્રભુપાદને એવું થયું કે આ છોકરો કેટલો ઇન્ટેલિજન્ટ છે, આની ઇન્ટેલિજન્સ કૃષ્ણની સેવામાં વપરાય તો કેવું સારું. જસ્ટ મનમાં એવું ઈચ્છ્યું હતું, એમને વિચાર્યું હતું, કાંઈ કીધું નતું, બોલ્યા નતા. પછી સન્ડે ફીસ્ટ બી પૂરી થઈ ગઈ, છોકરો બી જતો રહ્યો. પ્રભુપાદ બી એક સેન્ટર થી બીજા સેન્ટર જાય, દુનિયાના એક એક દેશમાં જાય. 2 વર્ષ પછી પ્રભુપાદ જયારે ફરીથી આવે છે ત્યારે જોવે છે કે એક છોકરો સંન્યાસી મીન્સ આશ્રમમાં ગિરિરાજ મહારાજ જે અત્યારે ઘણા બધા લોકો ઓળખતા હશે, પણ ઇટ ઇઝ લાઈક ધેટ. એટલે ભગવાનના ભક્તો ઈચ્છા કરે છે કે આને ભક્તિ મળે તો કેવું સારું, અને પછી ભગવાન એને કૃપા કરે છે. એટલે ઇટ ઇઝ વેરી વેરી ટ્રાન્સફોર્મિંગ. અને પ્રભુપાદ બીજું શું લખે છે, પ્રામાણિક ગુરુથી જો દીક્ષા પ્રાપ્ત કરે તો એના પછી આ દેખાતું મહત્વપૂર્ણ લક્ષણ છે ઓથેન્ટિક. ગુરુ પરંપરામાં જે આવતા હોય એ જેની પાસે હોય એ જ આપી શકે, બરાબર ને? જેની પાસે ના હોય શું આપે? જે ધની વ્યક્તિ હોય એ ધન આપી શકે, જે જ્ઞાની વ્યક્તિ હોય એ જ્ઞાન આપી શકે, અને જે ભક્ત હોય એ ભક્તિ આપી શકે, રાઈટ? તો જ્યારે પ્રમાણિક ગુરુ પાસે જાય, ઘણા બધા લોકો એવા હોય કે જે એફિલિટેડ હોય પણ ઇન્ક્લાઇન ના હોય, એટલે થપ્પો બેઝ મરી ગયો હોય કે ભાઈ આમાં છે એફિલિએટેડ, પણ ઇન્ક્લિનેશન બિલકુલ ના હોય. એવું નહીં. જ્યારે પ્રભુપાદ કહે છે કે પ્રમાણિક ગુરુ પાસેથી જ્યારે લે તો એમાંથી દેખાતું આ બહુ જ ઇમ્પોર્ટન્ટ લક્ષણ છે, બહુ જ મહત્વપૂર્ણ. ચેન્જ આવે ને આવે જ, રાઈટ? ભાગવત ભક્તોના સંગમાં આવે, ગુરુનો પ્રસાદ લે, પછી શું થાય? એનું શ્રવણમ વધે, અને શ્રવણમ જેમ વધે એમ ચોક્કસ પરિવર્તન આવે. કારણ કે બેસિક છે શ્રવણમ. ભક્તોના સંગમાં ગુરુ મહારાજની કૃપા શું થશે? ગુરુ મહારાજની કૃપા થાય કે ભાઈ શ્રવણમ કરશે. શ્રવણમ થાય તો સમજવું કૃપા થઈ રહી છે, રાઈટ? અને એવું નથી કે સાક્ષાત તમે 1 to 1 કરો. તમે કોઈ પણ માધ્યમથી, આપણે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કહેતા હતા કે ઝૂમ થી પણ, ઝૂમ જેવું માધ્યમ તો કેવું છે, આમ તો જોવા જાવ તો લોકો ક્યાંથી ક્યાં બેઠેલા હોય, એક દેશ ને બીજા દેશ ને, એક જગ્યા ને બીજી જગ્યા ને, અને ત્યાંથી કનેક્ટ થાય છતાંય લોકો તો એવા છે 18 દિવસનો કોર્સ પૂરો કરે, 4થા અધ્યાયથી આપણે માળા ચાલુ કરાવીએ અને 18 અધ્યાય પૂરા કરતા કરતા તો 16 માળા ઉપર ચડી જાય છે, રાઈટ? એટલે એમનું લાઈફમાં પહેલા પાસ્ટ લાઈફની એટલી બધી જબરદસ્ત ઇમ્પ્રેશન હોય, અને વધતા જે ગુરુ પરંપરામાં આવી રહ્યું છે ને, લાઈક જગન્નાથજી બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, શ્રીલા પ્રભુપાદ, હિઝ હોલીનેસ જય પ્રકાશ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ, આખું જે પરંપરામાં આવી રહ્યું છે એના દ્વારા ઝૂમ મારફત પણ લોકો સાંભળે છે તો આખું જીવન પરિવર્તન થઈ જાય છે. કારણ કે એમને જે તપ કર્યું છે એનો ફોર્સ આવે છે. એવું નથી કે બોલવા વાળાનો પ્રભાવ છે. ભાઈ બોલવા વાળાનો પ્રભાવ તો બહુ જ નગણ્ય હોય, પણ ભાગવતમમાં એટલી શક્તિ છે, ભગવદ ગીતામાં એટલી શક્તિ છે. અને જે લાઈક ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને 108 કરોડ, રાઈટ? 1 વર્ષના 9 કરોડ, એમને 1 વર્ષના 12 કરોડ, એમને 9 વર્ષ સુધી, એટલે 108 કરોડ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર્યો. પછી એમને પ્રીચિંગ ચાલુ કર્યું. એમને કીધું કે ના, હું આટલા કરીશ. પછી જે માયાપુર ગયા, ચૈતન્ય મહાપ્રભુનું જે જન્મ સ્થળ છે ત્યાં આગળ એમને 108 કરોડ જપ કર્યા, અને પછી એમને પ્રીચિંગ ચાલુ કર્યું. લાયન ગુરુ કહેવાતા. 64 મઠોની સ્થાપના કરી ભારતમાં, અને એમને આપણને શિલા પ્રભુપાદ આપ્યા. શિલા પ્રભુપાદે 70 વર્ષ સુધી જબરજસ્ત જપ કર્યા. પેલો મંદિરનો પૂજારી કહેતો હતો કે આ જે ભક્ત છે રોજ આવતો હતો અને કે રાધા કૃષ્ણ મંદિરની બહાર જપ કરે તો એ જોઈને મને કરંટ લાગે એવું થતું હતું કે આંખમાંથી આંસુ આવતા હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ત્યાં સુધી 70 વર્ષ સુધી લોકોને એવું લાગે કે આ તો ફેલ છે, કંઈક પ્રચાર નથી થતો. પછી પ્રચાર થયો એટલે બહુ આખા વિશ્વમાં ફેલાઈ ગયો, રાઈટ? બહુ સરસ. અને જીવનમાં આધ્યાત્મિક અનુભૂતિ માટેનું આ તેજીથી પરિવર્તન આવે છે. અને હવે નારદજી કહે છે, આપણે હવે આગળનો શ્લોક લઈશું. પ્રથમ સ્કંદ 6ઠ્ઠો અધ્યાય, શ્લોક નંબર 6. એકાત્મજા મે જનની, એકાત્મજા મે જનની, યોષિના મૂઢા ચ કિંકરી,
મય્ય આત્મજે અનન્ય ગતો ચક્રે સ્નેહાનુબંધનમ ચાલો પ્રભુજી. એકાત્મજા મે જનની યોસિન મુડા ચ કિંકરી મય્યાત્મજે અનન્ય ગતો ચક્રે સ્નેહાનુબંધનમ એકાત્મજા મે જનની યોષિન મુડા ચ કિંકરી મયાત્મજે અનન્ય ગતો ચક્રે સ્નેહાનુબંધનમ એકાત્મજા મે જનની યોસિન મુઢા ચ કિંકરી મય્યાત્મજે અનન્ય ગતો ચક્રે સ્નેહાનુબંધનમ માતાજી જેને ના બોલાયું હોય એ એકાત્મજા મે ચક્રે સ્નેહાનુબંધનમ એકાત્મજા મે જનની યોસિન મુઢા ચ કિંકરી મય્યાત્મજે અનન્ય ગતો ચક્રે સ્નેહાનુબંધનમ આત્મજા મે જનની યોષી મુઢા ચ કિંકરી મયા આત્મજે અનન્ય ગતો ચક્રે સ્નેહા અનુબંધનમ એક આત્મજા એક પુત્ર વાળી મેં મારી જનની માતા યાસિત સ્ત્રી વર્ગની
સ્ત્રી વર્ગની મૂઢા મૂર્ખ, મૂર્ખ, ચ અને કિંકરી દાસી, દાસી, મયી મને, મને આત્મજે તેના પુત્ર હોવાથી, આત્મજે તેના પુત્ર હોવાથી, અનન્ય ગતૌ જેને રક્ષણનો અન્ય વિકલ્પ નથી તે, ચક્રે કર્યું, સ્નેહ અનુબંધનમ સ્નેહ બંધન થી બંધાયેલા, અનુવાદ તે જે પોતે એક સરળ સ્ત્રી તથા દાસી પણ હતી તેવી મારી માતાનો હું એકમાત્ર પુત્ર હતો. હું તેનો એકમાત્ર પુત્ર હતો, જેથી તેના રક્ષણનો બીજો વિકલ્પ ન હતો. તેણે મને સ્નેહ ગાંઠથી બાંધી દીધી. એકચ્યુઅલી નારદજી જે છે એ એકના એક પુત્ર હતા, બરાબર ને? એમને બીજો કોઈ પુત્ર કે પુત્રી હતી નહીં. ઓનલી વન ચાઇલ્ડ, બરાબર? એકનો એક હોય એટલે સ્વાભાવિક રીતે સ્નેહ હોય. એકચ્યુઅલી એક કરતા વધારે પુત્ર પુત્રીઓ હોય તો માનો સ્નેહ જે છે થોડો વહેંચાય, બરાબર? પણ આ તો પુત્ર એકનો એક. બીજું કે પિતા હોય ને તો પિતા રક્ષણ પ્રોટેક્ટ કરે. બેકગ્રાઉન્ડમાં પ્લીઝ નોઇઝ જુઓ ને, જેના પણ બેકગ્રાઉન્ડમાં નોઇઝ આવતો હોય તો પિતા હોય ને તો માતાને અડધી ચિંતા ઓછી હોય, કે અડધી ચિંતા ને આમ જોવા જાવ થોડોક ઓછો કરી શકે. ભાઈ એના પિતાની પણ કઈ જવાબદારી છે ને કે એ પ્રોટેક્ટ કરશે, ધ્યાન રાખશે, રક્ષણ કરશે. પણ આ તો પિતા પણ નહીં, છોકરો એકનો એક અને પિતા પણ નહીં. એટલે માને જે છે એની પ્રત્યેનું જે બંધન હોય ને એ બહુ સોલિડ હોય, બરાબર ને? હા. અને પાછા માતા કેવા હતા? એવું નથી કે માતાએ શ્રવણમ કર્યું, બરાબર? માતાએ શ્રવણમ નથી કર્યું, માતાએ સેવા કરી છે, પુત્રને સેવામાં જોતર્યો છે, પણ શ્રવણમ તો 5 વર્ષના બાળકે જ કર્યું છે. એકચ્યુઅલી બીજી બધી સેવાઓ કરતા હોય તો પણ એટલું બધું પરિવર્તન ના આવે, પણ શ્રવણમની સેવા કરે ત્યારે જ પરિવર્તન આવે, રાઈટ? બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એટલે અહીંયા આગળ કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? મૂઢા. સરળ છે, એમને ખબર નથી જીવનનો મેઇન પર્પસ શું છે અને શાના માટે જીવન જીવવું જોઈએ અને શું કરવું જોઈએ, રાઈટ? પણ એમને બાળક પ્રત્યે ખૂબ પ્રેમ, એટલે એને બાંધી દીધો. શેનાથી બાંધી દીધો? દામોદરજીને બાંધ્યા એવા દોરડાથી, સ્નેહના બંધનથી. એને સ્નેહનું બંધન કેવું હોય કે દુઃખ આપે છેવટે, રાઈટ? સાચી રીતે હોય તો બરાબર છે કે ભાઈ આપણે કુટુંબમાં બધા ભેગા થઈએ છીએ, આપણે બધાને શ્રી કૃષ્ણજીએ ભેગા કર્યા છે એક જગ્યાએ, આપણું કામ છે શ્રી કૃષ્ણજીને ભજવાનું. એ રીતે જયારે કનેક્ટેડ હોય તો દેન ઇટ્સ ઓલ રાઈટ. બટ અધરવાઇઝ કે ભાઈ લોહીનો સંબંધ, જન્મનો સંબંધ, ધેન ઇટ ઇઝ બાઉન્ડિંગ. જયારે મૃત્યુ થાય તો ખૂબ દુઃખ થાય. નેક્સ્ટ શ્લોક લઈ લઈશું. પ્રથમ સ્કંદ 6ઠ્ઠો અધ્યાય, શ્લોક નંબર 7. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. અવાજ આવે છે અમરીશ પ્રભુ? પ્રભુજી આવે છે. શાશ્વત તંત્રાન કલ્પાસીદ, યોગક્ષેમં મમેચ્છતિ, ઈશસ્ય હિ વસે લોકો, યો સાદારુ યથા. બેકગ્રાઉન્ડમાં બહુ જબરદસ્ત અવાજ હોય પ્લીઝ. ઓકે, જેને ના બોલાયું હોય એવા 2 વ્યક્તિ બોલાવી શકે છે. માતાજી યોગક્ષેમં મમેચ્છતિ, ઈશસ્ય હિ વસે લોકો, યો સાદારુ યથા.
શાશ્વતંત્રાન કલ્પા સિદ્ધ્યો યોગક્ષેમં મેચ્છતિ ઈશસ્ય હિ વિશે લોકો યોષાદારુમયી યથા સ્વતંત્રાન બે જ જણા we are short of time. કાલે લઈ લેશું દર્શનાજી અને અનુવાદ લેશું, શબ્દાર્થ લેશું. સોરી. તે અસ્વતંત્રતા પરાધીન હતી. નથી કલ્પા શક્તિમાન આસિત હતી. યોગક્ષેમમ પાલન પોષણ મારું ઈચ્છતી ઈચ્છા રાખવા છતાં ઈશ્વરના ઈ માટે વસે ના કાબુમાં લોક દરેક જણ યોસા ઢીંગલી દારૂમયી લાકડાની તથા જેવી રીતે અનુવાદ મારા યોગ્ય પાલન પોષણની વ્યવસ્થા કરવાની તેની ઈચ્છા હતી, પણ પોતે પરાધીન હોવાથી તે મારા માટે કંઈ કરી શકે તેમ ન હતી. દુનિયા પરમેશ્વરના સંપૂર્ણ નિયંત્રણમાં છે અને તેથી દરેક વ્યક્તિ એમના હાથની કઠપૂતળી જેવી છે. આની ચર્ચા આપણે કાલે કરીશું, પણ બહુ ઇમ્પોર્ટન્ટ ટેક અવે છે આમાં. સો વીલ ટેક ઇટ ટુમોરો. આમાં બે પોઈન્ટ એવા છે એને કનેક્ટ કરી શકીશું એની સાથે. ઓકે, તો એન્ડ કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ યદેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે કૃષ્ણ પ્રભુજી. હરે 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 કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. હા પ્રભુજી. મોસ્ટલી આપણે રાતનો ભગવદ ગીતાનો ક્લાસ 9 વાગ્યાનો રાખીએ. આજે 9 વાગ્યાનો. ઓકે, વાંધો. હા, ઓલરાઈટ. ઓકે, વાંધો. ઓકે. અને હરે કૃષ્ણ. હરે લોકાપડાન 8:30 થી કરીએ ને? હા, યસ. ઓકે પ્રભુ. ચાલો. હરે કૃષ્ણ.